નમસ્તે મિત્રો, આજે સ્વીકલી દાસના મહેમાન છે અશોકભાઈ કરવાણી, જેઓ કર્મયોગી માર્ટ લિમિટેડના ફાઉન્ડર છે. અને આ એક યુનિક જ વસ્તુ છે, એમનું જે ક્રિએશન છે. તો આજે આપણે એમના વિશે એમની પાસેથી જ માહિતી મેળવીશું. અશોકભાઈ, સ્વીકલી દાસમાં સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર. આ શું છે કર્મયોગી માર્ટ લિમિટેડ, કર્મયોગી પરિવાર, આ શું છે? એક વિચારધારા છે. કર્મયોગી પરિવાર એક મિત્રોનું બનેલું સારા વિચારોનું એક સંગઠન છે. અને એ સંગઠનમાંથી કંઈક અમે નવા વિચારો આવીએ અને આજના જે કંઈ વાતાવરણમાં એવી શક્તિઓ પડેલી છે, એ શક્તિઓને એકઠી કરી અને દરેક શક્તિનું મિલન કરી અને કંઈક નવા રૂપરંગ આપવાની મિત્રોની ઈચ્છા છે. પૈસાની જરૂર પડશે તો મિત્રો એવું વિચાર્યું કે આપણે જે એવું કંઈક કરીએ, શરૂઆત એવી કરીએ કે જેથી કરીને આપણી જે કંઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રિક્વાયરમેન્ટ ભવિષ્યમાં પડવાની છે, તો એના માટે અમે વિચારતા વિચારતા એક મોલ, એક બિઝનેસના સ્વરૂપે મોલને રજૂ કરી અને આપણે એમાં બિઝનેસ કરીએ અને જેમાંથી આપણે પૈસાની ઇન્કમ કરીએ અને પછી મિત્રોના વિચારોને નવા નવા સ્વરૂપો આપતા જાય અને દરેક એવી યુવા શક્તિઓને ભેગી કરીને દરેક શક્તિઓને જે કંઈ પોતાની આવડત છે એને પ્લેટફોર્મ પર લેવાની તક આપવી. અને એમાં અમે આગળ વધવા માટે 15/8/2010 ના રોજ 15 મિત્રો ભેગા થઈ અને એક વિચારના બીજ કર્મયોગી માર્ટની રચના કરી અને ત્યાંથી અમે 1/12/2011 ના રોજ એને મૂર્તિમંત કરવા માટે અમે અહીંયા મેટોડા જીઆઈડીસીની પસંદગી કરી. જીઆઈડીસીની પસંદગીની મિત્રોનો પાછળ રજૂઆત એવું હતું કે અમે દરેક રાજકોટમાં સર્વે કરતા અચાનક એક દિવસ મેટોડા જીઆઈડીસીને અમે સર્વે કરવાનું નક્કી કર્યું. તો ત્યાં જે ડિફરન્સો હતા જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના, એમાંથી અમને આ સરસ આઈડિયા મળી ગયો અને 1/12 એટલા માટે અમે મેટોડાની પસંદગી કરી કે અહીંયા ભાવ ડિફરન્સ એટલો છે, નાના નાના કર્મચારીઓ જેની પાસેથી એટલો બધો ભાવ ડિફરન્સ લેવામાં આવતો હતો તો આપણે એને કેમ ઉપયોગી બની અને આપણો જે ધ્યેય છે, ઉદ્દેશ છે બિઝનેસ કરવાનો, તો અહીંયા અમને યોગ્ય લાગ્યું. એટલે અમે 1/12 ડુંગળી અને બટેટાથી માર્ટની શરૂઆત કરી. છેલ્લા શરૂઆતના 1-2 મહિનામાં અમોને માલ લઈ આવવા આવવામાં તકલીફો પડતી હતી, પણ મિત્રોએ નક્કી કરેલું હતું કે આ તો આપણી શરૂઆત છે, એ શરૂઆતમાં આ કંઈ કોઈ પ્રશ્નો જ નથી. એટલે અમે આગળ વધતા વધતા એક એવી ટીમ બનાવી કે જે અમે 22 જગ્યાએ રાજકોટમાં અલગ અલગ જગ્યાએથી સર્વે કરી, ભાવ રેટનો ડિફરન્સ ખૂબ તફાવત લાગતા અમે વધારે આગળ જવાનું નક્કી કર્યું અને દરેક ચીજ વસ્તુ અહીંયા રાખવા માટે નક્કી કરી અને અમે દરેક ચીજ વસ્તુ દિવસે એક એક ઉમેરો કરતા ગયા. ગ્રાહકોના સજેશનો લઈ ગ્રાહકોને સંતોષ મળવા માટે બધું વસ્તુઓ એકઠી કરતા ગયા. તો આજે આપણે જે આ ઇન્ટરવ્યુ લઈ રહ્યા છીએ ત્યારે અમારે અબાઉટ 1600 આસપાસ વસ્તુઓ અત્યારે થઈ ગયેલી છે અને મિત્રો વચ્ચે વચ્ચે મળતા રહીએ છીએ, વિચારોની આપ લે કરીએ છીએ, એકબીજાની ભૂલોને અમે શોધતા આગળ વધી રહ્યા છીએ. મૂળભૂત ધ્યેય જે મિત્રો અમારા એમાંના 4-5 મિત્રોનો જે ઉદ્દેશ છે કે માનવ પરિવર્તન લઈ આવવું, એ ઉદ્દેશમાં અમે ખૂબ સફળ થઈ રહ્યા છીએ. આવનાર કર્મચારીઓને અમે કર્મયોગી નામ આપ્યું છે, કર્મયોગીને સંતોષ થઈ ગયો છે, પોતાની શક્તિઓને ખીલવી રહ્યા છે અને આવી રીતે અમે ખૂબ આગળ વધી રહ્યા છીએ. અશોકભાઈ જે માર્ટની વાત કરે છે, આપણે આ ઇન્ટરવ્યુના પછી એની મુલાકાત લેવાના છીએ કે આપણે ત્યાં જોશું. શબ્દ કર્મયોગી એ શું સૂચવે છે, એ જ કેમ તમે પસંદ કર્યું? હા, કર્મચારી અને કર્મયોગીમાં એ તફાવત છે. કર્મચારીનો ભાવ એક નોકરી અંદરથી ઉત્પન્ન થાય એવો થાય છે, કર્મના નોકર હોય એવો અમને ભાવ લાગે છે કર્મચારીમાં. જે મારા વિચાર હોય કે કર્મચારીની આજના વિશ્વમાં એ ડેફિનેશનને કર્મયોગીમાં કન્વર્ટ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે કર્મનો યોગી
योगी मतलब पुजारी समर्पित भक्ति, तो कर्म मतलब काम, काम नो भक्ति वालो एक मानवी, એટલા માટે અમે કર્મયોગી પસંદ કર્યો છે. ઓકે, અને આ જે કર્મયોગી પરિવાર છે એમાં કેવા કેવા લોકો અને કેવી પ્રકારે જોડાઈ શકે, એમનું ઇન્વોલ્વમેન્ટ કયા પ્રકારે આમાં આવી શકે? ઇન્વોલ્વમેન્ટમાં કોઈ પણ વ્યક્તિ વિશ્વની આવી શકે છે, ખાલી પોતાની અંદરની ઉર્જા ચેતના જે કહીએ છીએ આપણે, એ પોતાની ઈચ્છા શક્તિ હોવી જોઈએ કે મને કંઈક બનવું છે, મારી અંદર કંઈ શક્તિ પડી છે અને આ પ્લેટફોર્મ મને ઉપયોગી બનશે એવું પોતાની અંદર અમારા વિચારોને સાંભળી અને કોઈ પણ એમાં આવી શકે છે. આ જે આપણો યુનિક કોન્સેપ્ટ છે કે જેમાં એક એક વર્ગ છે એને ખૂબ જ ડિફરન્સના ભાવથી એમને જીવન જરૂરિયાતની વસ્તુઓ મળશે, અને બાકી જે વિચારધારાની વાત છે કે લોકોની અંદર પડેલ શક્તિઓને એક પ્લેટફોર્મ આપવું, આ બધા જે બધી વાત છે, તો આ કરવાનું જે કે પ્રેરણા છે એ તમને કેવી રીતે થઈ? ઓકે, 16/4/2001 મારા જીવનની જે કંઈક ભળ ઘટના બની છે, એક મિત્રને કારણે 1997માં ધ્યાન કરવા માટેનું સૂચન કરેલું. 4 વર્ષનો ધ્યાનની મારી યાત્રામાં 16/4/2001 મને એક અનુભૂતિ થઈ. અનુભૂતિમાંથી એક પ્રેમની અનુભૂતિ મારામાં જાગી. એ પ્રેમની અનુભૂતિમાંથી વાંચન તરફનું મારા મન એકદમ વળી ગયું. વાંચતા વાંચતા મને ઘણા જીવનના રહસ્યો મળતા ગયા. 2005-06ની અંદર મોટા ભાગે જીવનના રહસ્યો સારા સારા લેખકોને વાંચતા માલુમ પડતા ખબર પડી કે રિયલી જીવન શું છે, 3 શબ્દોમાં આ જીવનનું રહસ્ય છુપાયેલું છે, અને એની સાથે 1-2 શબ્દ નામની વસ્તુને મેળવવાથી આ બ્રહ્માંડમાં જે હૃદયના તરંગો છે, વિચારોનો તરંગો છે, એને ગમે ત્યાં સ્પ્રેડ કરી શકાય છે. એ છેલ્લા 3-4 વર્ષ ત્યાં હું વાગોળતા વાગોળતા 2-4 મિત્રોને વાત કરતા એમાં આ વિચારોને પ્લેટફોર્મ મૂકવા માટે 2-4 મિત્રો છે, ભરતભાઈ ગાજીપુરા છે, હેમંતબેન દવે છે, એમની સાથે આ રજૂઆત કરતા કરતા આ આખા માર્ટનો જન્મ, કર્મયોગી પરિવારનો જન્મ થયો. અને આજે ખૂબ મને આનંદ છે કે આ વિચારો જેવી રીતે મોબાઈલમાં તરંગોતી જાય છે, એમ હૃદયના અને વિચારોના તરંગો પણ આ બ્રહ્માંડમાં તમારી સુધી પહોંચે છે. તમે આજે જે સાંભળનાર દુનિયામાં કોઈ પણ વ્યક્તિ હશે ત્યાં પણ પહોંચાડવા માટે ખૂબ સરળ અને સહેલું છે, એ મારો અનુભવ બોલે છે. માર્ગ વિશે આપણે વાત કરી, અશોકભાઈની પોતાની એક ખાસિયત છે કે જે આજના સમયમાં જેને રેર કહી શકાય ઇન્ટરનેટ યુગમાં, એ છે કે કોઈ પણ વ્યક્તિને મળે છે ત્યારે એમનું સરનામું પોતાના હાથે લખી લે છે, અને પછી એ જે મળીને જે વાતચીત થઈ હોય અને પછી એમના જે વિચારો હોય, એમનું જે કમ્યુનિકેશન એ વ્યક્તિ સાથે મુલાકાત પછીનું હોય છે, એ એમના એ હસ્તલિખિત સ્વરૂપે એ હોય છે. તો અશોકભાઈ, આ જ પ્રશ્ન જે અત્યારનો જમાનો ઇન્ટરનેટનો છે, અત્યારના નાના છોકરાઓ પણ એના એક જોક્સ પણ હોય છે કે હું નીચેથી મમ્મી એને ઈમેલ કરીને કહેતી હોય છે કે બેટા જમવાનું થઈ ગયું છે, તું જમવા આવી જા, ઉપરથી દીકરો હોય છે એ ઈમેલથી કહે છે કે હું થોડી વારમાં આવું છું, બરાબર છે. મોબાઈલની વાત કરી, આ યુગમાં તમે આ જે આપણે જેને કહેવાય કે હસ્તલિખિત પત્રની વાત છે, ટપાલની વાત છે, લેટરની વાત છે, એ તમે એ શું છે, એ શોખ શું છે તમારો, ક્યાંથી ડેવલપ થયો છે અને હજી તમે કેવી રીતના જાળવી શક્યા છો? એના જવાબમાં એટલું જ કહું છું કે મારા વાંચનમાં ગીતાજીના વાંચનમાંથી જે 2-4 વસ્તુમાંથી એક ભાવ શબ્દ છે, કે ભાવ શબ્દ પરિવર્તન લઈ આવવા માટે ખૂબ જરૂરી છે અને જે હૃદયમાંથી જન્મે છે. ખાસ કોઈ પણ ક્રિયા કરું છું તો હું ભાવ સાથે કરું છું. મને મારા વિચારો એમ કહે છે કે નેટ છે, મોબાઈલ છે, ફોન ઉપરની વાતચીતો છે, એના કરતાં જે ભૂતકાળમાં આપણા વડીલો એ પત્ર લખતા અને જે આપણે એ પત્ર વાંચતા અને જે ભાવના થતી, તો એને જાળવી રાખવા માટે અને એ જાળવતા જાળવતા મારા અનુભવો એટલા સરસ બન્યા છે કે હું જ્યારે લખતો હોઉં છું ત્યારે તમને પત્ર લખું છું ત્યારે હું તમારી સાથે વાત કરતા કરતા ભાવથી જોડાયેલો હોઉં છું, જેથી કરીને એ ઇફેક્ટ તમારા હૃદય ઉપર ચોક્કસ પડે છે, એ મારો અનુભવ છે. અને ઘણા મિત્રોએ મને આ સંદર્ભમાં કીધેલું છે, એટલા માટે ખાસ આજના યુગમાં હું સમજુ છું. મને મારા એક ખાસ મિત્ર છે હેમલબેન દવે, એ મને વારંવાર કહે છે કે નેટ ઉપર અશોકભાઈ બધી ફરી શકાય છે. મેં એમના વિચારોને સ્વીકાર્યા પણ છે અને એ અનુસરવાનો પણ છું, કારણ કે આજથી મારી મર્યાદા છે, મારી પાસે સમયની મર્યાદા છે,
પણ એટલું સમજી જ્યાં સુધી મારી પાસે સમય છે તો હું પત્ર તો લખતો જ રહીશ. આજની તારીખે પણ નિયમિત 25 પત્રો લખું છું. મારી પાસે અબાઉટ 7000 પર્સનલ એડ્રેસ સાથેના વ્યવહારો માટેના એડ્રેસ છે અને આજની તારીખે 3-4-6 મહિને રાઉન્ડમાં એ લોકોને એક પત્ર લખું છું, સાથે એક બુક પણ મોકલું છું અને હૃદયથી ખાસ ભાવથી જોડાયેલા માટે મારી ક્રિયા કરું છું અને એનું પરિણામ ખૂબ સફળ છે, ખૂબ સફળતાવાળું બનશે અને આ કર્મયોગી પરિવારને ખૂબ મિત્રો મળશે. એનું રીઝન આ ભાવ અને ભાવના છે. ઘણી બધી વાત કરવાની છે પણ આપણે આ વાતને આગળ ધપાવતા હવે આપણે માર્ટની મુલાકાત લેશું અને આગળ વાત ત્યાં આગળ કરીએ છીએ. આપણે અત્યારે માર્ટની અંદર છીએ અને માર્ટ વિશે જ અશોકભાઈ જ પોતે આપણે વાત કરશે, શું છે એનું ક્રિએશન કેવી રીતના થયું. એક 12/2011 રોજ અમે 7-8 મિત્રોએ આ જે અમારા વિચારોને મૂર્તિમંત કરવા માટે અમે અહીંયા આ જગ્યાએથી ડુંગળી અને બટેટા જે આ બે વસ્તુથી અમે શરૂઆત કરેલી હતી. ઓકે, ત્યાંની એક નાની એવી હિસ્ટ્રી કહું કે ત્યારે એક દિવસ જી ન્યૂઝ હું સાંભળી રહ્યો હતો, જાન્યુઆરી આસપાસ દિલ્હીમાં ડુંગળી 60-70 રૂપિયા મળતી નહોતી અને દિલ્હી સરકારે 40 રૂપિયે કૂપનમાં 12 રૂપિયે સબસિડી વિતરણ કરવાનું નક્કી કર્યું. ત્યારે અમને મિત્રોને સવારે હસવું આવતું હતું કે અહીંયા અમે 35 રૂપિયાની ડુંગળી વેચી રહ્યા હતી આરામથી, જેનો અમારી પાસે કશો અનુભવ નહોતો. ત્યારે મને એમ થયું કે સરકાર પાસે નાફેડ નામની સંસ્થા જેનું ફંડ 1000 રૂપિયા છે, પોતાની પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સગવડો છે, આપણી પાસે કશું નથી, છતાં પણ આપણે આરામથી 35 રૂપિયાની ડુંગળી વેચી શકીએ છીએ. ત્યારે એકવાર એક વિચાર પણ આવેલો કે ગવર્મેન્ટને જાણ કરીએ કે અમે અહીંયા આરામથી 35 રૂપિયાની ડુંગળી વેચી શકીએ છીએ, તો આપની ક્યાંય કંઈ કમી હોય તો કાં અમને બોલાવો અથવા તમે અહીંયા પણ આવી શકો છો. આવો એકવાર મને વિચાર જન્મેલો. ઓકે, એટલે આવી રીતે અમે આગળ વધતા વધતા લસણ, જીવન જરૂરિયાતની ખાંડ, ચા એવી દરેક વસ્તુ અમે અહીંયા મૂકતા ગયા. આજે સૂકા મેવાઓ આપ તમે બધા જોઈ રહ્યા છો, એવા ભાવેથી અમે અહીંયા વેચી રહ્યા છીએ. એનો ડિફરન્સ જ લક્ઝરી આઈટમો એટલો બધો છે. એનો એક ઉદાહરણ આપું છું કે 500 રૂપિયા આસપાસ બદામ ત્યાં સિટીમાં મળી રહી છે, અહીંયા અમે 405-10 રૂપિયામાં પર કેજી વેચી રહ્યા છીએ. કે જી રશિયન કિસમિસ છે જે આપ જોઈ રહ્યા છો એ 225 આસપાસ છે, અહીંયા અમે 180 રૂપિયા પર કેજી વેચી રહ્યા છીએ. આ ટોપરાજી ક્વોલિટી અહીંયા બહુ જૂજ મળે છે, આ ક્વોલિટી મળે છે એવી રીતે મરી તજ આ ખાસ તમે જોવા રહ્યા છો, આ પંજો સૂંઠ કહેવાય છે, એ બહુ જૂજ જગ્યાએ આપને જોવા મળશે. આવી રીતે અમે અલગ અલગ વેરાયટીઓ લઈ આવી છીએ, સારી ક્વોલિટી લઈ આવીએ છીએ અને લોકોને જે અમારા ગ્રાહકો છે જેને અમારે ખરેખર સંતોષ આપવાનો છે, કારણ કે એ જ અમારી જે કંઈ મૂડી એસેટ છે એ અમારા ગ્રાહકો જ છે, એને અમારા ખૂબ જ સંતોષ આપવી અને અમારા જે બિઝનેસ વોલ્યુમ વધારવાનો છે એનો ધ્યેય જ છે એમને સંતોષ આપવો અને અમારું માર્કેટિંગ જ તે લોકો કરે અને એમાં અમને સફળતા ખૂબ મળી રહી છે. એક ગ્રાહક 10 ગ્રાહકને લઈ આવે છે અને આજે આ 5-6 મહિનામાં ખૂબ સારું એવું ટર્નઓવર અમે મિત્રો કરી રહ્યા છીએ. જીવન જરૂરિયાતની ખાસ ચીજોમાં કઠોળ છે જે અમે યાર્ડોમાંથી ખુદ ખરીદી કરીએ છીએ અને સાફ સફાઈ કરીએ અને ખૂબ સસ્તા ભાવે વેચી રહ્યા છીએ. મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ડિફરન્સ જે ભાવમાં છે એ ખૂબ જ વધારે છે, એવું નથી કે 1-2 રૂપિયા ઓછા છે, ના ખૂબ જ. અમુક આઈટમો તો 30-40-50% ડિફરન્સ હોય વસ્તુઓ અહીંયા મળે છે. ઓકે, દાખલા તરીકે એમાંની ખાસ બાન લેબની સેસા ગોવા છે, એવી નાળિયેર તેલ છે, આ બધી પ્રોડક્ટોમાં 30-40 રૂપિયા પર કેજી અમે અહીંયા નીચે વેચી રહ્યા છીએ. એમાં હમણાં એક સરસ અમે સ્કીમ મૂકેલી છે,
કે નારિયેળનું એક કિલો તેલમાં બે શર્ટ અમે ફ્રી આપીએ છીએ. એટલે આવું અમે કંઈક પણ મિત્રો વિચારી રહ્યા છીએ. અને આવી નાની નાની વસ્તુઓ છે જેનો ભાવ ડિફરન્સ રૂપિયાના બે રૂપિયા લેતા હોય છે, એ ખાસ તમે અહીંયા ખાલી બહુ જૂજ માર્જિને, કારણ ખાસ તમને રજૂઆત એ કરવાની છે કે અમારું માર્જિન કર્મયોગ્યની રિક્વાયરમેન્ટ એ જ અમારું માર્જિન છે. અમારે કોઈ કમાઈ અને પૈસાવાળું થવાનો અમારો કોઈ ઉદ્દેશ નથી. અમારે તો દરેક કર્મયોગીની શક્તિને બહાર કાઢવી છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રિક્વાયરમેન્ટ પડે તો કોઈની પાસે હાથ લાંબો ન કરવો પડે એટલી અમારી રિક્વાયરમેન્ટ છે. ઓકે, અચ્છા, ક્યાંય બીજા પાસે માગવા જવા કરતાં એક એવી જ વસ્તુ એમને આપો કે જેમની જરૂરિયાત છે અને એ પણ એમને ખૂબ જ ઓછા ભાવે મળે અને એમાંથી જ આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય. ચોખ્ખાની અલગ અલગ દરેક જાતો રાખીએ છીએ, દરેક જાતના સોપ પાવડરો, કપડા ધોવાના પાવડરો છે. ખૂબ સરસ અમારી એક ટીમ ગોઠવાઈ રહી છે જે નવી નવી વર્લ્ડની પ્રોડક્ટો અમે અહીંયા રાખવા માંગીએ છીએ. અને બાજુમાં હમણાં તમને થોડું દેખાડીએ છીએ કે નવું અમારા 5-6 મહિનામાં નવું ડેવલપિંગ, આનાથી 5-6 ગણું અમે લોકો કરી રહ્યા છીએ અને નવું જ કંઈક અમે આપવા માંગીએ છીએ જગતને. એ જોશે ત્યારે ખ્યાલ આવશે કે મોલની થિયરી સાવ અલગ જાતની દુનિયામાં છે એવું કંઈક અમે હું વિચારીએ છીએ અને અમારી ટીમ વિચારી રહી છે. અલગ જ કદાચ એવું પણ બને કે આપને ઘેરે મોલ હશે એમ પણ કહી શકું કે એમાં પૈડા નાખેલા પણ હશે. બોલવું છે પૈડા, પણ એ ભાવથી ત્યાં તમારા ઘેરે જ મોલ હશે. ઓકે, આ અમારો ખાસ ઉદ્દેશ છે. એમાં અમે નવું નવું વિચારીને શાકભાજી પણ ડેવલપ કરી રહ્યા છીએ. શાકભાજીમાં પણ રૂપિયાના 2-3 રૂપિયા લેતા હોય છે, એમાં ખૂબ ખૂબ નીચા ભાવે લોકોને મળી રહ્યા છે અને લોકો અહીંયા ખુશ છે. ઓકે, થેન્ક યુ વેરી મચ અશોકભાઈ, તમે સમય કાઢી અને સ્પીક પિંજા સાથે વાત કરી અને ખાસ તમારા માર્ગને આપણે દર્શકો સુધી આપણે એને બતાવ્યો છે. અને ફરીથી મળશું, તમે જે વાત કરી છે તમારું ફ્યુચર મિશન છે તો એ પણ ત્યાં ડેવલપ થશે ત્યારે આપણે મુલાકાત. ખૂબ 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 આભાર. તમે જગત પાસે અમારા વિચારોને રજૂ કરવા માટે જે મોકો અને તક આપી જાય એ બદલ અમે દરેક મિત્રો વતી હું આપનો ખૂબ ખૂબ બિંદાસ સ્પીકનો આભાર માનું છું. થેન્ક્સ. હું તો આ 2 વખતથી આવું છું પણ મને એવું લાગે છે કે ના, સારું છે અહીંયા અને વ્યવસ્થિત છે અને બધા કરતા રીઝનેબલ, નામ દરેક વસ્તુ ક્વોન્ટિટી બધી રીતની આમ સરસ છે. એટલે પછી એવું મન થાય કે ના, ચલો આપણે ત્યાં જઈએ, લઈએ, થોડું શોપિંગ કરીએ. અને એકચ્યુઅલી હું 2 જ વખતથી આવી તો મને એવું થાય છે કે ના, આપણે ચલો વારે વારે ત્યાં જ જઈએ, ત્યાં સારું મળે છે, બધું આમ વ્યવસ્થિત છે. એટલે આ મોલ બન્યો ત્યારથી અમે વસ્તુ બધી અહીંથી લઈએ છીએ અને વસ્તુ સારી અને સંપૂર્ણ ભાવ અને ભાવમાં અમને સંતોષ, કોઈ વસ્તુમાં અમે સતરાતા નથી. આ મોલ અમારા માટે બહુ સારું કામ કર્યું કે JDC મેટ્રો JDCમાં જો આવો મોલ બનતો હોય તો અમારા માટે બહુ સારામાં સારું. મોલ માટે મારું કહેવાનું એટલું જ છે કે કર્મયોગી મોલ યથા નામ તથા ગુણ, નામ પોતાનું સાર્થક કરે છે. કસ્ટમરને જે વસ્તુ બજારમાં ઊંચા ભાવે મળતી હોય અહીંયા એના કરતાં થોડું વ્યાજબી ભાવમાં અને ખૂબ જ વેરાયટી વાઇઝ આમ પસંદગી, સારી પસંદગીની અને સારી વસ્તુ મળે છે. બસ કર્મયોગી પરિવારમાં જોડાયા પછી મારા જીવનમાં ખૂબ જ પરિવર્તન આવ્યું છે. મને પહેલાં ખ્યાલ નહોતો કે એકચ્યુઅલી જીવન શું છે અને જીવવું કેવી રીતે જોઈએ. આ કર્મયોગી પરિવાર એક એવું પ્લેટફોર્મ છે જે લોકોને બધી જરૂરિયાત નહીં પણ જીવન ઘડતા અને જીવન જીવતા શીખવાડે છે. ખાલી આ કર્મયોગી પરિવારનો ધ્યેય એવો વેપારનો એવો કંઈ નથી પણ મનુષ્યનો ઘડતરનો છે, માનવ જીવનના ઘડતરનો ધ્યેય છે કે માનવ જીવન કેવી રીતે જીવવું જોઈએ, જીવનમાં શું છે અને મનુષ્ય અવતાર શા માટે છે. આપણને હું આમાં જોડાયા પછી મારામાં ઘણું પરિવર્તન આવેલ છે. પહેલાં હું કોઈ દિવસ ઘરની બહાર નહોતી નીકળેલ. કર્મયોગી પરિવારમાં જોડાયા પછી હું અહીંયા આવી, ધીમે ધીમે મારો ગ્રોથ થતો ગયો. એમાં મને સહયોગ મળ્યો પરિવારના બધા સભ્યોનો, ખાસ અશોકભાઈનો. એમના સત્સંગથી અને એમણે મને વાંચવાનું કીધું, વાંચનથી મને ખૂબ જ મળ્યું છે. તો મારું નામ ત્રિવેદી શીતલ છે. મેં આની પહેલાં ઘણી બધી જોબ કરેલી છે પણ મને કોઈ દિવસ પ્લેટફોર્મ નહોતું મળ્યું. અહીંયા આવ્યા પછી મને પ્લેટફોર્મ મળ્યું. મારા જે વિચાર હતા એ ક્યાંય મારા મેચ ન થતા હતા પણ અશોકભાઈ કરવાની સાથે મારા વિચાર મેચ થયા કે માનવ સેવા કરવી જોઈએ, બધાની મદદ કરવી જોઈએ. પ્લસ એને ઘણી બધી મારી હેલ્પ કરેલી છે. મારા મને જે કાંઈ નહોતું આવડતું એ મને શીખવાડ્યું છે.
અને બસ આ પરિવારનો એક જ હેતુ છે કે અમે લોકોની મદદ કરીએ અને કસ્ટમર સેટિસ્ફેક્શન થાય. पहले मैं मेरा नाम रवि कुमार है. मैं पहले घर पे बहुत बदमाशी करता था. यहाँ पे आके मैं अंकल के साथ रहा तो अंकल बोले कि मेरे साथ रहने के लिए, तो मैंने रहा. तो फिर कर्मयोगी मॉल खुला तो तब से मैं हूँ यहाँ पे. बहुत अच्छा काम है करता हूँ और अच्छा है. उम्र कितनी है? 16. मेरा नाम रमेश कुमार है. मेरे को यहाँ 5-6 महीने आए हुए. यहाँ पे आने से मेरे को काफ़ी उन्नत मिली. यहाँ रहने से विश्वास है यहाँ पे आपको मेरा. और यहाँ पे कोई ऐसा नहीं है कि भैया लोग कोई विश्वास करे, लेकिन इस तरह ऐसा है कि अपने आप को विश्वास पे रखे. मेरे को यहाँ बहुत अच्छा लगता है.